And welcome to online lecture. Next topic is inverse operator. એટલે કે inverse operator કેને કહેવાય તો 1 upon f of d of x is called inverse operator. તો એનો મતલબ શું થાય? f of d સાથે તમે 1 upon f of d મલ્ટીપ્લાય કરો of x. જો તમને x આપતું હોય તો f of d નો ઇન્વર્સ થાય 1 upon f of d. સો આ તો ઇન્વર્સ ઓપરેટર. તો એના થોડાક થિયરમ છે એ જોઈ. જે થિયરમ તમને એક્ઝામ્પલમાં કામ આવશે. So prove that 1 upon d of x is equal to integration of x dx. એટલે કે 1 upon જ્યાં d શું હતું આપનું? d by dx. So 1 upon d એટલે કે આ ટર્મ રહ્યું એને હું z કહી દઉં. એનું પ્રૂફમાં જોઈએ તો જે ડાબી બાજુની ટર્મ છે એને z નામ આપ્યું. તો ઓપરેટિંગ બોથ ધી સાઈડ ડેરિવેટિવ એટલે કે ડેરિવેટિવ ઓપરેટર તમે એપ્લાય કરો બંને બાજુ. એટલે કે d ઇન્ટુ 1 upon dx ઇઝ ઇક્વલ ટુ dz. પણ આ એટલે શું થાય? d upon 1 upon d એટલે x itself of x. જ્યાં ઓપરેટર એપ્લાય કર્યો એ જ આવે, કેમ કે આ કેન્સલ થાય અને વધે શું? x. સો x ઇઝ ઇક્વલ ટુ શું મળ્યું? dz. એટલે કે dz બરાબર શું મળ્યું? x. જ્યાં કેપિટલ d ની વેલ્યુ મૂકી તો d બાય dx z ઇઝ ઇક્વલ ટુ x. હવે ઇન્ટિગ્રેશન બંને બાજુ કરી એટલે અહીં બંને બાજુ ઇન્ટિગ્રેશન કરી તો ડેરિવેટિવ અને ઇન્ટિગ્રેશન કેન્સલ થાય, આવશે ઇન્ટિગ્રેશન ઓફ ડી બાય ડીએક્સ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન ઓફ એક્સ. ડેરિવેટિવ અને ઇન્ટિગ્રેશન એ તો કેન્સલ થાય તો ઝેડ ઇઝ ઇક્વલ ટુ શું મળ્યું? ઇન્ટિગ્રેશન ઓફ એક્સ ડી એક્સ. ઝેડની વેલ્યુ શું હતી એ પુટ કરી 1 upon ડી એક્સ. તો 1 upon ડી એક્સ શું મળ્યું? ઇન્ટિગ્રેશન ઓફ એક્સ ડી એક્સ. સો એટલે કે એ થિયરમ આપણો પ્રૂવ થઈ ગયો. 1 upon dx is equal to integration of dx. શું કર્યું? સિમ્પલી ડાબી બાજુ હતું ને z નામ આપ્યું, પછી d ની વેલ્યુ મૂકી, d બંને બાજુ એપ્લાય કર્યો, પછી ઇન્ટિગ્રેશન કર્યું એટલે આપણે મળી ગયું. નેક્સ્ટ ઇઝ પ્રૂવ ધેટ 1 upon f of d of x is particular integral એટલે કે pi of the equation f of dy is equal to x. સો તો આપેલું શું છે? f of d of y is equal to x. એટલે કે આપેલું શું છે? આ f of d of y is equal to x. y બરાબર આ પુટ કરો, પુટિંગ y is equal to 1 upon f of d of x. સો શું બનશે? ઇક્વેશન 1 માં એ પુટ કરી y is equal to, તો શું બનશે? ઇક્વેશન 1 શું બીકમ થશે? ઇઝ ઇક્વલ ટુ x બનશે, કેમ કે f of d of y, y ની વેલ્યુ પુટ કરો આ એટલે શું બનશે? આ y ની વેલ્યુ 1 upon f of d of x is equal to x. પછી f of d અને 1 upon f of d કેન્સલ થાય એટલે વધશે x. તો ઇઝ ઇક્વલ ટુ RHS. જો લેફ્ટ હેન્ડ સાઈડ હતી ઇક્વેશન 1 ની શું હતી? x અને RHS શું મળી? એ પણ x મળી. તો y ઇઝ ઇક્વલ ટુ એ સોલ્યુશન થયું, કેમ કે આમાં y ની વેલ્યુ આપણે શું મૂકી? 1 upon f of d of x એ ઇક્વેશન 1 માં મૂકી તો ઇક્વેશન સોલ્વ કરે છે, એટલા માટે એનું સોલ્યુશન શું થયું? આવડું આ y. તો ઇઝ સોલ્યુશન ઓફ ઇક્વેશન 1 સિન્સ ઇઝ કન્ટેન નો આર્બિટરી કોન્સ્ટન્ટ. આમાં આર્બિટરી કોઈ કોન્સ્ટન્ટ નથી. આર્બિટરી કોન્સ્ટન્ટ નથી એટલે કેવું સોલ્યુશન થશે? એ પી પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ થશે. પર્ટિક્યુલર ઇન્ટિગ્રલમાં કોઈ આર્બિટરી કોન્સ્ટન્ટ હોય નહીં, એટલા માટે આ સોલ્યુશન કેવું થશે? પી જે આપણે પ્રૂવ કરવાનું હતું, કેમ કે ઇઝ પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ આપણે આ પ્રૂવ કરવાનું હતું. કેનું પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ? તો આ ઇક્વેશનનું જે આપણે પ્રૂવ કર્યું. સો નેક્સ્ટ ઇઝ પ્રૂવ ધેટ 1 upon d minus a of x is equal to, એટલે કે 1 upon d minus a હોય of x is equal to, સો એનો મતલબ શું થાય? e raised to ax integration of capital S e raised to minus ax dx is no arbitrary constant being added. એટલે કે એમાં કોઈ આર્બિટરી કોન્સ્ટન્ટ નથી એવું આપણે સાબિત કરવાનું. સો 1 upon d minus a of x is equal to y પુટ કરો, એટલે કે ડાબી બાજુ જે ટર્મ છે ઇઝ ઇક્વલ ટુ y પુટ કરો, ઓપરેટિંગ ઓન બોથ સાઇડ d minus a, એટલે કે બંને બાજુ d minus a ઓપરેટર મલ્ટીપ્લાય કરો બંને બાજુ, તો શું બનશે? ડાબી બાજુ બનશે કેપિટલ x, કેમ કે આ કેન્સલ થાય, અને જમણી બાજુ dy માઇનસ ay બનશે. સો dy minus ay is equal to x. So
ડી ની વેલ્યુ પુટ કરો તો dy by dx minus ay is equal to x આ બનશે. તો ધીસ ઇક્વેશન ઇઝ લિનિયર. આ ઇક્વેશન કેવું છે? લિનિયર. તો એનું સોલ્યુશન શું થાય? ઇન્ટિગ્રેટિંગ ફેક્ટર. એટલે કે ઇન્ટિગ્રેટિંગ ફેક્ટર શું બનશે? e raised to integration of p dx. અહીંયા p શું છે? y નો કોએફિશિયન્ટ એટલે માઇનસ a. સો e raised to integration minus a dx. એનું ઇન્ટિગ્રેશન શું થાય? ઇન્ટિગ્રેશન માઇનસ a dx. માઇનસ એ કોન્સ્ટન્ટ, ઇન્ટિગ્રેશન 1 નું થાય x. સો માઇનસ a x. તો ઇટ ઇઝ સોલ્યુશન ગિવન બાય, અને આનું ફાઇનલ સોલ્યુશન શું થશે? y ઇન્ટુ ઇન્ટિગ્રેટિંગ ફેક્ટર જે આપણે મળ્યો e raised to minus ax is equal to q આવશે. અહીંયા q શું છે? કેપિટલ x. એટલે ઇન્ટિગ્રેશનની અંદર x આવશે ઇન્ટુ ઇન્ટિગ્રેટિંગ ફેક્ટર એટલે e raised to minus ax. સો x ઇન્ટુ e raised to minus ax dx. ધેટ ઇઝ ઇમ્પ્લાઇઝ, એટલે કે આનું ઇન્ટિગ્રેશન કરો એટલે શું બનશે? y is equal to આ સામેની બાજુ લઈ જાઓ તો આ સાઇન નેગેટિવ છે તો પોઝિટિવ થઈ જાય. તો y is equal to e raised to x ઇન્ટિગ્રેશન capital X e raised to minus ax dx. That is our particular integral. એ જ આપણે પ્રૂવ કરવાનું હતું. એમાં કોઈ આર્બિટરી કોન્સ્ટન્ટ છે નહીં. So method 1, factor to obtain the particular integral f of d of y is equal to x. So suppose f of d is equal to d minus m1 dy minus m2 up to d minus mn. So then y is equal to 1 upon f of d of x. તો particular integral શું થાય? 1 upon d minus m1 d minus m2 up to d minus mn. તો અહીંયા શું ચેન્જીસ આવશે? ખાલી e raised to mn x એટલે કે mn ટર્મ હોય એ ઇન્ટિગ્રેશન x e raised to minus mn dx. So proceeding this way each factor one can obtain one get particular integral f of d is equal to f of d of y is equal to x. એટલે કે આ મેથડ છે કેના માટે? આપણે કેના માટે પ્રૂવ કર્યું એ જોઈ. આપણે કર્યું ખાલી 1 upon d minus a જોઈ એના માટે. 1 upon d minus a of x is equal to y. એક કરતાં વધારે ટર્મ હોય તો એનું પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ શું થાય? ધારો કે m1 એટલે કે આ ટર્મમાં એક કરતાં વધારે ટર્મ્સ હોય તો એના માટેનું સોલ્યુશન શું થાય એ જોઈ. એટલે કે ડાયરેક્ટ આ ફોર્મ્યુલા યાદ રાખો તો પણ ચાલશે. 1 upon f of d of x is equal to k1 e raised to m1x integration x e raised to m1x dx plus એટલે કે ટર્મ એડ થઈ અને અહીંયા આર્બિટરી કોન્સ્ટન્ટ આવશે. આ બધા ટર્મ એડ થશે. અહીંયા એક હતું તો અહીંયા શું હતું? જો એક હતું તો એક જ આવતું e raised to ax integration x e raised to minus ax. ક્યારે? જો અહીંયા માઇનસ એ હોય તો બાર એ આવે, અંદર માઇનસ એ આવે. જો અહીંયા m1 હોત તો બાર માઇનસ m1 અંદર પ્લસ m1. એ રીતે એવા ટર્મ એડ થતા જાય જેટલા અહીંયા મલ્ટિપ્લિકેશનમાં હશે એટલા. એ એક્ઝામ્પલમાં જોઈ ત્યારે વધારે ખ્યાલ આવશે. તો એક્ઝામ્પલ જોઈ. સો d2y by dx2 plus 2dy by dx minus 8y is equal to e raised to 3x. So this equation given can be expressed as symbolic form. એટલે કે સિમ્બોલિક ફોર્મમાં કન્વર્ટ કરી તો શું આવશે? d by dx ની જગ્યાએ d પુટ કરો અને d2y by dx ની જગ્યાએ d સ્ક્વેર પુટ કરો. એટલે કે d સ્ક્વેર પ્લસ આનું થશે 2d y કોમન કાઢ્યા minus 8y કોમન is equal to e raised to 3x. તો f of d આપણે શું મળ્યું? d સ્ક્વેર પ્લસ 2d minus 8 અને કેપિટલ x બરાબર આ e raised to 3x. સો f of auxiliary equation શું બનાવે? આના is equal to 0 પુટ કરો તો f of d is equal to 0. તો રૂટ શું બનશે? +2 and -4. તો કોમ્પ્લિમેન્ટરી ફંક્શન સોલ્યુશન બંને સોલ્યુશન કેવા મળ્યા? રિયલ અને અનઇક્વલ, નોટ ઇક્વલ. તો એનું સોલ્યુશન શું બને? c1 e raised to m1x plus c2 e raised to m2x. સો કોમ્પ્લિમેન્ટરી ફંક્શન મળી ગયું. m1 અને m2 ની વેલ્યુ પુટ કરો જે 2 અને -4. એવું જરૂરી નથી કે આને જ તમે m1 લ્યો આને તમે m2 લ્યો, તમે ઇન્ટરચેન્જ કરી શકો. બસ જવાબ સેમ જ આવશે. આ c1 નો કોએફિશિયન્ટ જુદો આવે, c2 નો કોએફિશિયન્ટ જુદો આવે. એ બંને સોલ્યુશન થશે. હવે પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ ફાઇન્ડ કઈ રીતે કરવું? અત્યાર સુધી આપણે અહીંયા 0 હતા એવા એક્ઝામ્પલ સોલ્વ કર્યા હતા. પણ અહીંયા શું છે? e raised to 3x. એટલે અડધી મેથડ તો સેમ જ થશે.
કોમ્પ્લિમેન્ટરી ફંક્શન ફાઇન્ડ કરવાનું સુધી અહીંયા સુધી. હવે નીચેની મેથડ આવે છે પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ ફાઇન્ડ કરવા માટે. એટલે કેપિટલ એક્સ બરાબર શું હતું? e⁻3x. અને જે એ કઈ રીતે ફાઇન્ડ કરવું એ જોઈએ. સો પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ કઈ રીતે ફાઇન્ડ થાય? 1/f(d) of x. પણ f(d) જો આપણે શું મળ્યું? f(d) બરાબર d² + 2d - 8 અને કેપિટલ એક્સ એટલે e⁻3x. એ બંનેની વેલ્યુ પુટ કરી તો આપણે પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ આપશે. એટલે 1/f(d). f(d) એટલે d - 2 × d + 4 × x એટલે e⁻3x. હવે એને આ રીતે પણ લખી શકાય, એટલે કે આને કૌંસમાં લખ્યું. અને આપણે આગળના થિયરમમાં જોયું 1/d + 4 એટલે કે 1/d - a e⁻ax સાથે કમ્પેર કરી તો એનું સોલ્યુશન શું થાય? આવડું આ અહીંયા +4 છે તો બહાર શું આવશે? -4 d + a. અહીં -a હતું તો બહાર શું આવતું? પ્લસ ઇન્ટુ e⁻3x ના e⁻3x આ એમને રહેશે ઇન્ટુ અહીં શું છે? બાર +4 બહાર છે +4 તો અંદર આવશે, અંદર પણ +4 કેમ કે અહીંયા જે સાઇન હોય d +4 છે તો બહાર આવશે d -4 અને અંદર જે +4 છે તો અંદર +4 જ આવશે. એ રીતે તમે યાદ રાખી શકો. સો d - 2 e⁻4x ઇન્ટિગ્રેશન e⁻3x e⁻4x અહીંયા પ્લસ e⁻4x × dx. એ કઈ રીતે આવ્યું? તો આ ફોર્મ્યુલા નોટ કરી લેજો. 1/d - a of x જે આગળના થિયરમમાં આપણે પ્રૂવ કરી. e⁻x = ઇન્ટિગ્રેશન x e⁻−ax dx. એટલે કે એની સાથે તમે આ કમ્પેર કરો તો તમને શું મળશે? આ સ્ટેપ મળશે. હવે 1/d - 2 e⁻4x ઇન્ટિગ્રેશન અહીંયા મળશે e⁻3x × e⁻4x. e⁻3x × e⁻4x આનું શું થાય? e⁻3 + 4 of x એટલે 4 + 3 એટલે 7 એટલે ઇન્ટિગ્રેશન ઓફ 7x. સો એનું ઇન્ટિગ્રેશન કરી એટલે શું આવશે? e⁻7x નું e⁻7x / 7. હવે એને સિમ્પ્લિફાય કરીએ એટલે 1/7 બહાર આવે e⁻4x અને e⁻7x આનું શું થાય? e⁻3x. સો વળી પાછી ફોર્મ્યુલા યુઝ કરો. આપણે ટર્મ મળ્યા 1/7 1/d - 2 e⁻3x. વળી પાછી ઓલી ફોર્મ્યુલા યુઝ કરો તો અહીંયા -2 સાઇન ઇન્ટિગ્રેશનની બહાર આવશે +2x e⁻3x ના e⁻3x અને અહીંયા -2 છે અંદર શું આવશે? e⁻2x. તો એને સિમ્પ્લિફાય કરો એટલે 1/7 e⁻2x ના e⁻2x e⁻3x × e⁻−2x એટલે આ મળશે e⁻x. e⁻x નું ઇન્ટિગ્રેશન e⁻x. સો e⁻2x × e⁻x એટલે e⁻3x. સો પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ મળ્યું તમને. શું મળ્યું? 1/7 e⁻3x. આ ફાઇનલ પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ મળ્યું. કોમ્પ્લિમેન્ટરી ફંક્શન શું હતું અને ફાઇનલ સોલ્યુશન શું મળશે? કમ્પ્લીટ સોલ્યુશન ઓફ ધ ગિવન ઇક્વેશન ઇઝ ગિવન બાય y = કોમ્પ્લિમેન્ટરી ફંક્શન પ્લસ પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ. કોમ્પ્લિમેન્ટરી ફંક્શન શું મળ્યું? c1 e⁻2x જે આપણે અગાઉ ફાઇન્ડ કર્યું હોય c1 e⁻2x પ્લસ c2 e⁻4x પ્લસ પર્ટિક્યુલર ઇન્ટિગ્રલ મળ્યું આપણે 1/7 e⁻3x. એ તમે બંને એડ કર્યું એ તમને ફાઇનલ સોલ્યુશન આપશે. એટલે કે આ ફાઇનલ સોલ્યુશન મળી ગયું. અહીં એક્ઝામ્પલ થઈ ગયો પૂરો. So for this example, particular integral can be also obtained by using particular function. એટલે કે આ રીતે પણ ફાઇન્ડ કરી શકો. અહીં બીજી મેથડ આપેલી છે પણ એના જેવી જ છે સેમ, જ્યાં આ ફોર્મ્યુલા યુઝ થાય છે એ તમે જોઈ શકો છો. એટલે કે આ રીતે પણ યુઝ કરી શકો. તમે અહીં મલ્ટિપ્લિકેશનમાં છે તો એને આ ફોર્મમાં લખી શકો. શું લખ્યું? 1/d - 2 × d + 4 એને તમે આ રીતે લખી શકો 1/d - 2 -1/d + 4. આનો એલસીએમ લ્યો ઇન્ટુ 1/6 સોરી આનો એલસીએમ લ્યો એ શું આપશે? આ જ આપશે. આ જમણી બાજુ તમે એલસીએમ લ્યો સિમ્પ્લિફિકેશન કરો એટલે તમને આ મળી જશે. પણ ઓલી મેથડ પણ ચાલે. આ રીતે પણ કરી શકો જેમાં સેમ ફોર્મ્યુલા યુઝ થશે. નેક્સ્ટ એક્ઝામ્પલ, ફાઇન્ડ 1/d³
5x². આમાં કઈ ફોર્મ્યુલા યુઝ થશે? અહીં આપેલી છે 1/d f(x) બરાબર આપણે શું પ્રૂવ કર્યું હતું? ઇન્ટિગ્રેશન f(x) dx. એટલે 1/d નો મતલબ શું થાય? ઇન્ટિગ્રેશન. આટલું યાદ રાખજો. સો પ્રૂવ શું કરવું? વેલ્યુ કેની ફાઇન્ડ કરવાની? 1/d³ 5x². સો 1/d², 1/d³ ને આ રીતે લખાય 1/d² into 1/d. તો 1/d 5x², એટલે એનો મતલબ શું થાય? ઇન્ટિગ્રેશન. આ ફોર્મ્યુલા મુજબ ઇન્ટિગ્રેશન 5x² dx. સો 5x² નું ઇન્ટિગ્રેશન શું થાય? 5 બાર x² નું થાય x³/3. તો 5/3 બાર. હવે એ રીતે પણ કરી શકો અથવા અંદર રાખો તો પણ કાંઈ પ્રોબ્લેમ નથી. તો 5/3 બાર 1/d² ને d into d લખાય અને x³. હવે આનું શું થાય? 1/dx³, એનું ઇન્ટિગ્રેશન ઓફ x³. x³ નું ઇન્ટિગ્રેશન થાય x4/4, x⁴/4. તો હજી 1/d વધે તો 5/4 એટલે 5/12 કાઢો. 1/d x⁴. આનો મતલબ શું થાય? ઇન્ટિગ્રેશન ઓફ x⁴. x⁴ નું ઇન્ટિગ્રેશન શું થાય? x⁴ નું ઇન્ટિગ્રેશન થાય x⁵/5. તો 12 શું હતું? 5/12 અને મળ્યું શું? x5/5. તો ફાઇનલ આન્સર શું મળ્યું? x⁵/12 into 5. અચ્છા, 5 કેન્સલ, વૈતા 12. તો x⁵/12. તો આ તો ફાઇનલ આન્સર કેનો? 1/d³ ઓફ 5x². એટલે કે આ કોઈ પણ ફંક્શન આપે તો તમે કરી શકો. શું કરવાનું? 1/d ની જગ્યાએ તમે ઇન્ટિગ્રેશન પુટ કરી શકો. જે આપણે થિયરમમાં જ પ્રૂવ કર્યો હતો એ રીતે 1/d ના જે ફંક્શન હોય તો ઇન્ટિગ્રેશન કોનું કરવાનું? આ જે ફંક્શન હોય એ f(x) dx. તો એ કોઈ પણ ફંક્શન આપે તો તમને હવે આવડે. સો થેન્ક્સ ફોર વોચિંગ.